નમસ્કાર સાહેબ, અમે વિભાગ ઇકો ફ્રેન્ડલી સામગ્રી બનાવેલ છે જેનું નામ છે ઇકો ફ્રેન્ડલી બેટરી. આપણે બજારમાં જે બેટરીઓ જોઈએ છીએ તે સામાન્ય રીતે ઝીંક, કોબાલ્ટ, લિથિયમ વગેરે જેવા પદાર્થોમાંથી બને છે, જે ઉપયોગ કરતી વખતે સારી લાગે છે પરંતુ પર્યાવરણ માટે ખૂબ મોટું જોખમ ઊભું કરે છે. આ બધી બેટરીઓના વપરાશ થયા બાદ જે કાંઈ કચરો નીકળે છે તેમાંથી હાનિકારક દ્રવ્યો વાતાવરણમાં ભળે છે, જે પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. આ સમસ્યાના નિવારણ માટે અમે ઇકો ફ્રેન્ડલી બેટરી બનાવેલ છે, જે પરંપરાગત સાધનોના બદલે છાણ, મીઠું અને પાણીથી બનાવેલ છે. હવે આપણે જોઈએ બનાવવાની રીત. સૌપ્રથમ પ્લાસ્ટિકના એક બોક્સની અંદર બેટરીના સેલમાંથી નીકળેલ કાર્બનનો સળિયો તેમજ એલ્યુમિનિયમની ખોલને ગોઠવો. ત્યારબાદ તેને વાયર વડે જોડી તેના બંને છેડા બોક્સની બહારની તરફ કાઢો. હવે આ બોક્સમાં છાણ, મીઠું અને પાણીનું મિશ્રણ ઉમેરો. હવે આપણે જોઈએ કાર્ય પદ્ધતિ. ઉપરોક્ત રીતે તૈયાર કરેલા દ્રાવણને થોડો સમય રહેવા દો. ત્યારબાદ આ બેટરીને સોલાર પેનલ સાથે જોડો. થોડી વારમાં તેની સાથે લગાડેલ LED લેમ્પ શરૂ થાય છે, જે દર્શાવે છે કે બેટરીમાં પાવરનો સંગ્રહ થાય છે. ઉપયોગિતા. આ પ્રકારની બેટરીમાં નિકલ, કેડમિયમ કે ઝિંક જેવા ઝેરી પદાર્થો ઉપયોગ થતો નથી. પરિણામે પર્યાવરણની અંદર પરંપરાગત બેટરી પદાર્થો દ્વારા જે હાનિકારક અસરો થાય છે તેને કંઈક અંશે ઘટાડી શકાય. આ બેટરીમાં વપરાતી તમામ સામગ્રી આપણને કુદરતમાંથી સહેલાઈથી મળી રહે છે, જેથી પ્રદૂષણ પણ ઘટી શકે છે. અને આનો ખર્ચ અંદાજે ₹100 થયો છે. આકૃતિ બનાવવા માટે તમે કયા સંદર્ભ સ્ત્રોતનો ઉપયોગ કર્યો? YouTube. અંદાજે કેટલા વોટ તમારી બેટરી છે એ ઉત્પાદન કરે છે? અંદાજે 4 વોટ. ઓકે. અહીંયા આગળ તમે જે આ બનાવી છે બેટરી, બરાબર, એ માટેનું જે મટીરિયલ્સ છે એ તમે ક્યાંથી લાવ્યા? તે સહેલાઈથી મળી શકે છે, જે ભેંસના છાણ, મીઠું અને પાણી છે. ઓકે, સરસ.